નમસ્તે. गुरु पूर्णिमा એટલે व्यास पूजन गुरु पूजन નો દિવસ. गुरु गोविंद दोनों खड़े किसको लागू पाए, बलिहारी गुरु आपकी गोविंद दियो दिखाए. गोविंद बताना गुरु એ ગોવિંદ કરતા પણ શ્રેષ્ઠ છે. જ્ઞાનના સૂર્ય, પ્રેમના મહાસાગર, શાંતિના હિમાલય જેવા ગુરુનું આજના દિવસે પૂજન કરવાનું હોય છે. ગુરુ ઘણા પ્રકારના હોય છે. માર્ગદર્શક ગુરુ જીવનમાં યોગ્ય માર્ગદર્શન આપે તે ગુરુ. પૃચ્છક ગુરુ શિષ્યને પ્રશ્ન પૂછી યોગ્ય જવાબ સંકેત દ્વારા જીવનના સાચા રાહ તરફ વાળે તે ગુરુ. દોષવિષેધક ગુરુ શિષ્યનો હાથ પકડી દોષો બહાર કાઢે તે ગુરુ. ચંદન ગુરુ ચંદન પોતાની જાતને ઘસીને સુગંધ આપે તેમજ ગુરુ પોતાની જાતને ઘસીને સુગંધ આપે. સ્પર્શ ગુરુ પારસમણીના સ્પર્શથી લોખંડ સોનું બની જાય તેમજ ગુરુના સ્પર્શથી શિષ્યના જીવનમાં યોગ્ય પરિવર્તન આવે. દર્પણ ગુરુ શિષ્યના અંધકારમય જીવનમાં દીપ પ્રગટાવે તે ગુરુ. શિષ્યનું જીવન સુંદર, સુગંધી, સ્વચ્છ બનાવે એવા ગુરુ પરેશ છે. પરેશ તને મારા વંદન. થેન્ક યુ બેટા, આશીર્વાદ બેટા. ઓકે બેટા, વેરી નાઇસ બેટા. હા.